હેલો દોસ્તો, તો આજે આપણે બનાવીશું બટાકાની સૂકી ભાજી. તો બટાકાની સૂકી ભાજી બનાવવા માટે મેં અહીંયા 6 થી 7 નંગ મોટા બટાકા લીધા છે. હવે આને આપણે આ રીતે 2 ભાગમાં ડિવાઈડ કરી લઈશું. આપણે બટાકા કાપી લીધા છે. હવે આપણે તેને બાફી લઈશું. તો બટાકા બફા પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે તેમાં બટાકા એડ કરી દઈશું અને હવે આપણે આને ઢાંકીને બફાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા બટાકા સારી રીતે આ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે તે બટાકાની સાલ ઉતારીને આપણે તેને કટિંગ કરી લઈશું. તો બટાકા મેં આ રીતે કટિંગ કરી લીધા છે. આ રીતે તેના મીડિયમ સાઇઝના પીસ કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે બટાકાની ભાજીને વઘારી લઈશું. તો ભાજી વઘારવા માટે મેં એક પેનમાં 3 થી 4 મોટી ડાકલી જેટલું તેલ લીધું છે અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં જીરું નાખીશું. અને જીરું થોડું સોતે થઈ જાય પછી આપણે તેમાં રાઈ નાખીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં થોડા લીમડાના પાન નાખીશું અને હવે આપણે તેમાં ચપટી હિંગ નાખીશું અને હવે આપણે તેમાં તૈયાર કરેલી લીલા મરચાંની પેસ્ટને એડ કરી દઈશું. આપણે ભાજી લીલા મરચાંથી જ બનાવવાની છે, તેમાં આપણે સૂકું લાલ મરચું પાવડર નથી નાખવાનો. તો હવે આપણે તેમાં લીલા મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે અને આપણી પેસ્ટ સારી રીતે સોતે થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં 1 ચમચી જેટલી હળદર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે સારી રીતે મિક્સ કરી દીધી છે અને આપણા તેલનો કલર થોડું ચેન્જ થઈને યલો થઈ ગયો છે. તો હવે આપણે તેમાં બાફેલા બટાકાને એડ કરી દઈશું. તો મેં બાફેલા બટાકા એડ કરી દીધા છે. તો હવે બટાકાને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું મસાલા સાથે આ રીતે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં મસાલા સાથે બટાકા સારી રીતે મિક્સ કરી દીધા છે અને એનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો હવે તેમાં આપણે ધાણા જીરું અને મરીનો ભૂકો એડ કરી દઈશું અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હવે આ બધી જ વસ્તુઓને આપણે સારી રીતે બટાકા સાથે મિક્સ કરી દઈશું. તો આપણે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી દીધી છે અને આપણા બટાકા એકદમ સરસ એનો ટેસ્ટ દેખાવ આવી ગયો છે. તો દોસ્તો તૈયાર છે આપણી સૂકી ભાજી.